કાઠિયાવાડ ખાલી નામ બોલો ને ત્યાં ગમે એના ગાલના ગલોફા મોટા થઈ જાય। તમે ગમે ત્યાંથી આવતા હોય પણ જેવો તમે ગાંડી ગીરમાં પગ મૂકો ને અને હાઉજુની ડણક સંભળાય એટલે માણાના ને ધરતીના બેના સંવેદનો બદલાઈ જાય। આયા ચાનો સ્વાદ ફરી જાય। મારા ગળાના હામો જો એક રોટલી વધારે ન ખાવ ને કાઠિયાવાડ ખાલી નામ બોલો ને ત્યાં ગમે એના ગાલના ગલોફા મોટા થઈ જાય। તમે ગમે ત્યાંથી આવતા હોય પણ જેવો તમે ગાંડી ગીરમાં પગ મૂકો ને અને હાઉજુની ડણક સંભળાય એટલે માણાના ને ધરતીના બેના સંવેદનો બદલાઈ જાય। આયા ચાનો સ્વાદ ફરી જાય। મારા ગળાના હામો જો એક રોટલી વધારે ન ખાવ ને